જનરલી ઠંડી સિઝન હોય કે પછી વરસાદની સિઝન હોય, બ્રેડ પકોડા તો દરેક વ્યક્તિઓને ખાવાનું મન થાય જ, પણ પ્રશ્ન એ થાય છે કે તેમાં તેલ ભરાય છે અને પરિણામે ખાવાની મજા નથી આવતી. તો આજ ડિમ્પલ્સ ડિશીસમાં એ રીતે આપણે બ્રેડ પકોડા તૈયાર કરીશું કે બિલકુલ તેલ પણ નહીં રહે અને મસાલો પણ એ રીતે બનાવીશું કે એકદમ ટેસ્ટફુલ રહેશે અને લાંબા સમય સુધી ઉપરથી પડ તેનું ફરસું રહેશે અને ખાવામાં ટેસ્ટફુલ રહેશે. તો ચલો રેસીપી શરૂ કરીએ. તો સૌથી પહેલાં આપણે એક ચટણી તૈયાર કરી લઈશું. તો જેમના માટે લગભગ 2-3 ઇંચ જેટલો આદુનો ટુકડો મિક્સરમાં નાના ટુકડા કરી ઉમેરી દઈશું અને સાથે તીખાસ માટે આપણે મરચાં ઉમેરી દઈશું 4-5 નંગ જેટલા, અથવા તીખાસ કેટલી ઉમેરવી તેના પર તમે મરચાં ઉમેરી શકો. હવે લીલા ધાણા, અહીંયા ગ્રીન ચટણી માટે આપણે લીલા ધાણાનો ઉપયોગ વધારે કરવાનો રહેશે. અહીંયા તમારે ફુદીનાનો ઉપયોગ કરવો હોય તો પણ તમે કરી શકો છો. સાથે અડધી ચમચી જેટલું આપણે નમક ઉમેરીશું. 1 નાની ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું અને ખટાશ મીઠાશ મેન્ટેન કરવા 1 ચમચી ખાંડ અને 1 નંગ લીંબુનો રસ ઉમેરી દઈશું. અને ગ્રીન ચટણી તૈયાર કરવા માટે 2 ક્યુબ બરફ ઉમેરી ગ્રાઇન્ડ કરી લઈશું. તો આ રીતે બરફ ઉમેરવાથી કલર આપણો એકદમ ગ્રીન આવશે. હવે આ ચટણીને સાઈડમાં રાખી દઈશું અને બ્રેડ પકોડા માટેનું એકદમ ફરસું અને ઓઇલ ફ્રી પડ તૈયાર કરવા માટે 1 કપ જેટલો ચોખાનો લોટ અને સાથે 2 વાટકી કે 2 કપ જેટલો બેસન, જેને ચણાનો લોટ કહેવાય, તે ઉમેરીશું. અહીંયા તમે જેટલો ચણાનો લોટ લેતા હોય તેનો અડધો ચોખાનો લોટ લેવાથી ઉપરનું લેયર્સ એકદમ ઓઇલ ફ્રી તૈયાર થશે અને લાંબા સમય સુધી ફરસું રહેશે. હવે અહીંયા સ્વાદ પ્રમાણે નમક ઉમેરી અને હવે થોડું પાણી ઉમેરી પોરિંગ કન્સિસ્ટન્સીવાળું બેટર તૈયાર કરીશું. અને આમાં ચોખાનો લોટ છે ને તો થોડું સેટ થશે, તો અત્યારે તેને સાઈડમાં રાખી દઈશું. ત્યાં સુધીમાં સ્ટફિંગ તૈયાર કરવા માટે 500 ગ્રામ જેટલા બાફેલા બટેટા લીધા છે. પણ હા, બટેટા પહેલાં બાફી લેવા જેથી તેમાં કોઈ પાણી ના રહે. પાણી બરાબર સુકાઈ જવું જોઈએ, તો જ આપણું સ્ટફિંગ છે તે એકદમ ડ્રાય રહેશે અને પરિણામે બ્રેડ પકોડા લાંબા સમય સુધી બિલકુલ સોફ્ટ નહીં થાય, ઉપરથી એકદમ ફરસા રહેશે. તો બ્રેડ પકોડાની ખાસિયત એના મસાલાથી પણ છે. તો ખાસ આ રીતે બટેટાનો માવો એકદમ ડ્રાય રાખવા માટે બટેટા એકદમ સુકાઈ જાય પછી તેને આ રીતે આપણે મેશ કરવાના. તેમાં આપણે તીખાસ પ્રમાણે 2-3 નંગ જેટલા મરચાંના ટુકડા, થોડા લીલા ધાણા અને 1 પેકેટ મેજિક મસાલા પાવડર, જે મેગી મસાલા પણ કહેવાય, તે ઉમેરી દઈશું. તો બીજો કોઈ મસાલો ઉમેરવાની ઝંઝટ નહીં રહે. જોકે આ રીતે મસાલો ઉમેરવો ઓપ્શનલ છે. સાથે અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું અને લગભગ 1 નાની ચમચી જેટલું નમક ઉમેરી દઈશું અને 2 નાની ચમચી જેટલું લાલ મરચું પાવડર, અહીંયા કાશ્મીરી લીધું છે તો કલર સારો આવે. 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર, ચપટી જેટલી હિંગ ઉમેરી દઈશું અને પછી બધું જ આ રીતે મિક્સ કરી દઈશું. ગાઈઝ, બટેટા આ રીતે એકદમ પાણી વગરના છે તો મસાલો એકદમ આપણો ડ્રાય રહેશે અને પરિણામે આપણા બ્રેડ પકોડા છે તેનું જે અંદરનું લેયર્સ છે તે એકદમ ડ્રાય રહેવાના કારણે લાંબા સમય સુધી સોફ્ટ નહીં થાય પણ એકદમ ફરસું રહેશે. તમે જોઈ શકો છો મસાલો કેટલો ડ્રાય છે. તો હવે તેને સાઈડમાં રાખી દઈએ અને હવે આપણે બ્રેડ પકોડા માટે અહીંયા બ્રેડ લેશું. મેં અહીંયા આટા બ્રેડ લીધી છે. તમે જે રેગ્યુલર બ્રેડ આવે છે તેનો ઉપયોગ પણ કરી શકો છો. હવે આ બ્રેડમાં આપણે એક ભાગમાં ગ્રીન ચટણી જે હમણાં તૈયાર કરી છે ને તેને લગાવીશું. તમે જો કે અહીંયા ગ્રીન ચટણી વગર પણ તૈયાર કરી શકો છો, પણ જો કે આ એકદમ ટેસ્ટી બ્રેડ વડા તૈયાર કરવા માટે આ ચટણીનો ઉપયોગ કરશો ને તો વધારે સ્વાદિષ્ટ લાગશે. હવે બીજી જે બ્રેડ છે ને તેના પર હું લસણની ચટણી, જો કે લસણની ચટણી ઘરે કઈ રીતે તૈયાર કરવી તેની રેસીપી ડિમ્પલ્સ ડિશીસમાં મેં શેર ઓલરેડી કરેલી છે, તો અત્યારે મેં નથી બતાવેલી. જો કે તમારે જોવી હોય તો ઉપર આઈ બટનમાં હું લિંક આપી દઈશ. માત્ર લસણની ચટણીમાં થોડું તેલ અને નમક ઉમેરીને મિક્સ કરેલું છે, બીજું કંઈ કરેલું નથી. તો એ લસણની ચટણી ઉમેરેલી છે, આ રીતે સ્પ્રેડ કરેલી છે. જો કે લસણની ચટણી સ્પ્રેડ કરવી ઓપ્શનલ છે. તમે બંને બ્રેડમાં ગ્રીન ચટણી એપ્લાય કરી શકો છો અને ગ્રીન ચટણી કે રેડ ચટણી કે લસણની ચટણી વગર પણ એકદમ સરસ ટેસ્ટફુલ તૈયાર થશે. હવે આ રીતે આપણે 2-3 ચમચી જેટલો જે બટેટાનો આપણે મસાલો તૈયાર કર્યો છે ને તેને આ રીતે સ્પ્રેડ કરી દેવાનો છે. તમે થોડો વત્તા ઓછા પ્રમાણમાં લગાવી શકો છો, તમારી ચોઈસ. પણ થોડો ભરેલો હશે તો બ્રેડ પકોડાનો ટેસ્ટ વધારે સ્વાદિષ્ટ લાગશે. હવે આ રીતે બંને બ્રેડને ભેગી કરી દેવાની છે. હવે તે જ રીતે હું તમને એક બીજી બ્રેડ પણ તૈયાર કરીને બતાવું છું.
વરસતા વરસાદમાં આવું કંઈક ચટપટું ખાવાની તો મજા જ કંઈક અલગ હોય છે. તો હવે આ રીતે મેં 2 બ્રેડ તૈયાર કરી છે. હવે તમે આ જ રીતે બ્રેડને સીધી ફ્રાય કરી શકો છો, અથવા તો જો સીધી આખી બ્રેડ ફ્રાય ન કરી શકતા હોય તો આ રીતે ટુકડા તૈયાર કરી શકો અને ટુકડાને ફ્રાય કરી શકો, તમારી ચોઈસ. હું તમને આ રીતે ટુકડા કરીને બતાવું તો અંદરથી તમે જુઓ ટેક્સચર કેટલું સરસ આવ્યું છે. તો હવે તેને આપણે બેટરમાં કોટ કરતાં પહેલાં 1 પેકેટ ઈનો બેટરમાં ઉમેરીશું. થોડું તેને એક્ટિવેટ કરવા માટે 2 ચમચી પાણી ઉમેરીશું અને મિક્સ કરીશું. મિક્સ કરતાં જો તમને બેટર છે તે થોડું ઘટ લાગે તો પાણી ઉમેરવું, કારણ કે આમાં ચોખાનો લોટ છે ને તો થોડો ઘટ પણ થયો જ હશે, પણ અત્યારે આપણે જરૂર નથી લાગતી. હવે એ પરફેક્ટ આપણા બ્રેડ પકોડા માટેનું બેટર તૈયાર થયું છે કે નહીં તે ચેક કરવા માટે આ રીતે ચમચીની મદદથી જોઈ લેવાનું. ચમચીને પહેલાં તો આ રીતે તમારે ડૂબાડવાની અને પછી બધું જ બેટરને નિતારી લેવાનું. નિતાર્યા બાદ જે ચમચીની પાછળના ભાગે પ્રિન્ટ કરવાની હાથની મદદથી. જો આ રીતે પ્રિન્ટ થઈ જાય ને તો સમજવાનું બેટર એકદમ સરસ પરફેક્ટ છે. તો હવે આપણે આ રીતે આપણા બ્રેડને બરાબર ડીપ કરી વધારાનું બેટર આપણા આ રીતે નિતારી અને પછી મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ગેસની ફ્લેમ પર તેને ફ્રાય કરવાનું છે. તમે એકસાથે જેટલા સમય તેટલા આ રીતે પકોડા છે, બ્રેડ પકોડા તમે જે નામથી ઓળખતા હોય તેને તમારે ઉમેરી બંને સાઈડ હળવા હાથે ફેરવવાનું છે, નહીં તો તેલ છે તે ઉડી પણ શકે છે. આ રીતે હવે આ આપણું અત્યારે ફ્રાય થઈ ગયું છે. બિલકુલ ફ્રાય થતાં સમય નથી લાગતો અને ફ્રાય થતાં બહાર નીકળતા જ અત્યારે જ તમને ઓઇલ ફ્રી દેખાતું હશે. જુઓ, બિલકુલ હાથમાં તેલ નથી આવતું, મતલબ એકદમ ઓઇલ ફ્રી અને ઉપરથી ફરસા. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા બ્રેડ પકોડા તૈયાર થયા છે. હવે મેં તમને આખી એક બ્રેડ કઈ રીતે તમારે ફ્રાય કરવી, આખું બ્રેડ પકોડું કઈ રીતે ફ્રાય કરવું તે પણ બતાવી દઉં છું. તેને પણ આ રીતે હળવા હાથે આપણે આ રીતે બંને સાઈડ ફેરવી અને થોડું લાઇટ ગોલ્ડન કલર પર આવે ને પછી બહાર કાઢી લેવાનું, કારણ કે બિલકુલ સમય નથી લાગતો તેને ફ્રાય થતાં. જો તેલનું ટેમ્પરેચર ધીમું હશે ને તો બ્રેડ પકોડા તેલ પી જશે અને હાઈ હશે ને તો લાલ થઈ જશે. તો મીડિયમ ગરમ તેલમાં મીડિયમ ગેસની ફ્લેમ પર જ ફ્રાય કરવા, એ ખાસ ચેક કરવાનું. હવે આ રીતે ફ્રાય થઈ ગયા બાદ હું ટુકડા કરીને બતાવું ને તો જુઓ તમે ટેક્સચર કેટલું સરસ આવ્યું છે. આપણું ચણાના લોટનું જે ઉપરનું જે લેયર્સ છે, જે પડ છે તે એકદમ જાળીદાર છે, જેનું કારણ છે આપણે તેમાં ફર્મેન્ટેશન માટે ઈનોનો યુઝ કર્યો છે અને બેટરમાં થોડો આપણે ચોખાનો લોટ ઉમેર્યો છે ને તો એકદમ ફરસું પડ તૈયાર થયું છે અને બિલકુલ તેલ નથી પીધું. બિલકુલ તેલ વગરના આપણા પકોડા તૈયાર થયા છે. તો આપણે આ તૈયાર થયેલા બ્રેડ પકોડાને મનપસંદ ચટણી સાથે ખાઈ શકીએ છીએ. તો તમને કેવા લાગ્યા આજે આ બ્રેડ પકોડાની રીત, એ પણ એકદમ ટિપ્સ સાથે મને તમારા ફીડબેક જરૂર શેર કરજો. ફરી મળીશું એક નવી જેન હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી સ્ટે હેલ્ધી એન્ડ સ્ટે હેપી.